गुड मॉर्निंग, आवाज आ रही है? यस मैम, गुड मॉर्निंग। यस मैम। तो फाइन, माय स्क्रीन इज आल्सो विजिबल। सो टुडे वी आर गोइंग टू डिस्कस यूनिट नंबर 4, द फ्लाई, व्हिच इज रिटन बाय कैथरीन मैन्सफील्ड म्यूचम। इट इज फ्रॉम ब्लीस, राइट? सो दिस इज गोइंग टू बी द सेकंड लास्ट लेसन ऑफ आवर सिलेबस, and then we will have only one lesson remaining, and with the completion of which we will be completing our syllabus, right? So our lesson complete pathi apro je apro syllabus che ana pachi me lesson complete thai le syllabus ma. This is the second last lesson, the fly. Jo tumhe lesson vachcho to it is 5 to 6 pages long, right? પણ અહીંયા આપણે ડિસ્કશનમાં એ લાઇન ટુ લાઇન નથી વાંચવાના. આઈ વિલ ગીવ યુ ધ બ્રીફ ઓફ ધ સ્ટોરી. યુ કેન રીડ ઇટ ઓન યોર ઓન લેટર ઓન. આઈ હેવ સેન્ટ ધ PDF ઇન યોર ટીમ્સ, સો યુ કેન ડાઉનલોડ ઇટ એન્ડ રીડ ઇટ ફોર યોર પર્પસ, ફાઇન? સો લેટ અસ ડિસ્કસ હુ ઇઝ કેથરીન મેન્સફિલ્ડ મ્યુચમ ફર્સ્ટ ઓફ ઓલ, એન્ડ વાય શી હેઝ રિટન ધીસ કાઇન્ડ ઓફ સ્ટોરી, ધ ફ્લાય. ધ ફ્લાય એટલે શું? તો આપણે જનરલી માખીને ફ્લાય કહીએ છીએ, બરાબર? ફ્લાય એટલે એક માખી. તો સ્ટોરીનું ટાઇટલ એને આપ્યું છે ધ ફ્લાય. કેથરીન મેન્સફિલ્ડની જે આખી પર્સનલ લાઈફ છે, બરાબર, એમાં ઘણા બધા ઉતાર ચડાવ આવ્યા. જેમ કે જ્યારે રહેતા હતા ત્યારે લડતા હતા, જેમ કે એમને ટ્યુબરક્યુલોસિસ, મતલબ ટીબી થઈ ગયું હતું. હા, નેટવર્ક હશે થોડું આગળ પાછળ, બરાબર? સો એડજસ્ટ ઇટ અથવા તો રીજોઇન કરો. તો બીમારીઓથી એમને ઘણું બધું લડવું પડ્યું, એમને હેમરેજ થઈ ગયું અને પછી એ ગુજરી જાય છે ઇન 1923. પણ એમની લાઈફ કરતા પણ આપણા માટે જે ઇમ્પોર્ટન્ટ છે એ એવું છે કે એમને પોતાની લાઈફમાંથી આ સ્ટોરીમાં શું બતાવેલું છે. જનરલી જે સાહિત્ય છે, આ વાર્તાઓ છે, એ બધું શું છે? એક પ્રકારનું સાહિત્ય છે, રાઈટ? તો સાહિત્ય છે એ જન્મે છે ક્યાંથી? સોસાયટીમાંથી. એવું કહેવાય છે ને, લિટરેચર ઇઝ ધ મિરર ઓફ સોસાયટી. સાહિત્ય છે ને એ સમાજનો અરીસો છે. તો સમાજમાં જે કંઈ પણ બનતું હોય ને એ બધું તમને સાહિત્યમાં જોવા મળે. તો આ જે વાર્તાઓ છે એ વાર્તાઓ આવે છે ક્યાંથી? સમાજમાંથી જ આવે છે, રાઈટ? તો આ જે સ્ટોરી છે ધ ફ્લાય, બરાબર, એમાં કયા પ્રકારનો સમાજ બતાવ્યો છે? તો કે ભાઈ, જ્યારે વર્લ્ડ વોર નો સમય હતો, જ્યારે અમુક પ્રકારની બીમારીઓ છે એનો હજી કોઈ ક્યોર નતો. અત્યારે કોઈ અત્યારના સમયમાં જે કઈ પણ તમે સ્ટોરીઝ વાંચશો, તેમાં તમને કોરોના રિલેટેડ અથવા તો મહામારી રિલેટેડ સ્ટોરીઝ તમને જોવા મળશે કે જેની કોઈ મેડિસિન નથી. તો એ સમયે ટીબી છે એક એવા પ્રકારનો રોગ હતો કે જેની હજી સુધી કોઈ એવી પ્રોપર મેડિસિન છે એ આવેલી નથી. અને એ સિવાય દેશો છે દુનિયાના, એ પોતે મહાસત્તા બનવાના પ્રયાસ કરતા હતા. તો એટલા માટે શું થયું? વર્લ્ડ વોર 1 અને વર્લ્ડ વોર 2. તો આપણી જે સ્ટોરી છે એમાં બે મેઇન કેરેક્ટર છે, એક છે મિસ્ટર વુડફિલ્ડ અને એક છે બોસ, બરાબર? હવે જે મિસ્ટર વુડફિલ્ડ છે, એનું કામ એવું છે કે દરેક રવિવારે મિસ્ટર વુડફિલ્ડ છે એ એવરી સન્ડે એમને છે ને બહાર નીકળવા માટે આવ તમારે ધ્યાન રાખવું, તમારે બહુ આવજાન ન કરવું. એટલે ખાલી સન્ડે ના દિવસે રિટાયરમેન્ટ પછી ઓન ટ્યુઝડે એમને ઘરની બહાર જવા દેવામાં આવતા હતા. તો એ જયારે પણ ઘર મંગળવારે ત્યારે આખા સિંહ સંભાવને મળે ડ્રીમ ફિલ પરજી પાડીને આપણે જે કહીએ, બરાબર, બીમારી પછીની એ મુજબ જ રહેવું પડતું હતું. તો એ જયારે ટ્યુઝડે ના બહાર આવે છે ત્યારે એકદમ ખુશમિજાજ થઈ અને પોતાનો જે દિવસ છે સારી રીતે પસાર કરે છે. એમની સાથે એમનાથી અમુક વર્ષ ઉંમરમાં મોટા એના બોસ છે. એ બોસ નું કેરેક્ટર છે, એનું નામ જ બોસ આપેલું છે, એનું કોઈ નામ નથી આપેલું, બરાબર? અને એક કેરેક્ટર છે મિસ્ટર વુડફિલ્ડ. ટોટલ બે પાત્ર છે અહીંયા, મિસ્ટર વુડફિલ્ડ અને બોસ,
બરાબર, તો આ જે બોસ છે એનું કોઈ નામ નથી આપેલું, હી ઇઝ ધ બોસ, બસ એટલું જ કહેવાય છે. વુડફિલ્ડ છે, હી ઇઝ યંગર ધેન બોસ, અને બોસ છે વુડફિલ્ડ કરતા મોટા છે ઉંમરમાં. તો વુડફિલ્ડ જ્યારે એમની ઓફિસમાં આવે છે બોસને મળવા માટે, ત્યારે એની ઓફિસમાં બધું જોવે છે કે વાહ, વેલ ડેકોરેટેડ ઓફિસ છે, એકદમ સરસ મજાની ચેર પર બોસ બેઠા છે, અને બોસનું જે આખું ફિઝિકલ સ્ટ્રક્ચર છે, ધ બોડી ઓફ ધ બોસ, હી ઇઝ ઇન હિઝ ફિટનેસ, હી ઇઝ હેલ્ધી. તો મિસ્ટર વુડફિલ્ડ નોટિસ કરે છે કે ધ બોસ હેઝ અ સ્ટાઉટ એન્ડ રોઝી, 5 years older than he is still going strong. એના કરતા 5 વર્ષ નાના છે, છતાં પણ 5 વર્ષ મોટા છે છતાં પણ he is going strong. અને એ પોતે મિસ્ટર વુડફિલ્ડ પોતે કેવા છે, એજેડ થઈ ગયા છે, બીમારીઓમાં ફસાયેલા છે, સ્ટ્રોક લાગી ગયેલો છે, દવાઓ પીવી પડે છે, રાઈટ, મેન્ટલી ફિઝિકલી બધી જ રીતે ડિસ્ટર્બ છે. તો હવે આપણને એવો પ્રશ્ન થાય કે આ બંને જે કેરેક્ટર છે, ધ બોસ અને મિસ્ટર વુડફિલ્ડ, વાય ધે આર ડિસ્ટર્બ, અથવા તો બોસ છે એમના કરતા ઉંમરમાં મોટા છે છતાં પણ વાય હી ઇઝ હેલ્ધી એન્ડ રોઝી, વાઇલ મિસ્ટર વુડફિલ્ડ ઇઝ યંગર ધેન હિમ એન્ડ સ્ટીલ હી ઇઝ નોટ હેલ્ધી, આવું શું કામ થયું છે? તો જ્યારે એ બંને મિત્રો વાત કરે છે ત્યારે વાતોમાં ને વાતોમાં એક એક અહીંયાથી એવી પણ ચાલે છે, જેલસી, ઈર્ષ્યા, બરાબર, આપણા કરતા કોઈ આપણો જ ફ્રેન્ડ હોય જે આપણા કરતા અમુક વર્ષો મોટો હોય, અથવા તો જેની પાસે અમુક સારી વસ્તુઓ હોય, તો એની આપણે ઈર્ષ્યા કરીએ તો શું થશે કે આપણે આપણી જે લાઈફ છે એમાં આપણે ખુશ નહીં રહી શકીએ. તો અહીંયા શું પ્રોબ્લેમ આવે છે, એ વુડફિલ્ડને એવો પ્રશ્ન થાય છે કે બોસ છે એ આટલા પ્રોબ્લેમ્સ હોવા છતાં પણ, આટલી ઉંમર હોવા છતાં પણ આટલું કામ કઈ રીતે કરી શકે છે, ખુશ કઈ રીતે રહી શકે છે, મારી જેમ કેમ એ અત્યાર સુધી તૂટી કેમ નથી ગયા, મતલબ તૂટી ગયા ઇન ધ સેન્સ કે વાય હી ઇઝ હેપી ઇન હિઝ લાઈફ, વાય હી ઇઝ ગોઈંગ સ્ટ્રોંગ ઇન હિઝ લાઈફ, સેટિસ્ફેક્શન શેનું છે એને એમ. તો એ શું કરે છે કે બધી વસ્તુઓના વખાણ કરે છે કે વાહ, તમારે ત્યાં તો બહુ કાર્પેટ બહુ સરસ છે, ન્યુ કાર્પેટ. તમે જો પેજ નંબર 25 પર આવો ને, તો વુડફિલ્ડ છે ને એ શરૂઆતમાં બોસની ચેમ્બરમાં જઈ અને બોસ સાથે વાત કરે છે, અને ત્યાં બેઠા બેઠા એમ કહે છે કે ધીસ ઇઝ અ ન્યુ કાર્પેટ, એન્ડ હી પોઈન્ટેડ ટુ ધી બ્રાઇટ રેડ કાર્પેટ વિથ અ પેટર્ન ઓફ લાર્જ વ્હાઇટ રિંગ્સ, ન્યુ ફર્નિચર. જો કાર્પેટ એ ન્યુ, ફર્નિચર એ ન્યુ. એની પહેલા એને શું કીધું, બોસનું જે આખું સ્ટ્રક્ચર હતું, ફિઝિકલ સ્ટ્રક્ચર, એ પણ કેવું હતું, હી વોઝ સ્ટાઉટ, રોઝી, સ્ટીલ ગોઈંગ સ્ટ્રોંગ. હા, એની ઓફિસ ચેરમાં બેઠા હતા બોસ, રાઈટ. તો એ એ આખું જે સીન છે એ પણ એને જોઈને એમ થાય છે કે વાહ, આની તો લાઈફ બહુ સરસ છે. પછી શું કહે છે, ઇલેક્ટ્રિક હીટિંગ. હા, તમને ખબર છે લંડનમાં ખૂબ જ ઠંડી પડે તો દરેકના ઘરમાં હીટર્સ કમ્પલસરી છે, તો હીટિંગ, એકદમ સરસ મજાનું ઓફિસ છે, અને સરસ મજાની ઓફિસની અંદર ફર્નિચર છે, આપણે જેને રાચર ચીલું કહીએ એ બધું છે, એ એ બધી બંને વચ્ચે વાત થાય છે. પછી વુડફિલ્ડને એવો વિચાર આવે છે કે વાય ઇઝ હી સો મચ હેપી, હે ને, અને મારે શું કરવું જોઈએ. તો એ પોતે વાત કરે છે પોતાના દીકરાઓ વિશે. બોસની ચેમ્બરમાં એના દીકરાનો એક ફોટો છે, હે ને, કે જે વર્લ્ડ વોર વખતે, ફર્સ્ટ વર્લ્ડ વોર જ્યારે થાય છે ત્યારે એ બંનેના જે દીકરાઓ છે ને એ ફર્સ્ટ વર્લ્ડ વોરમાં ગુજરી ગયા હોય છે, યંગ યંગ બાળકો. પોતે તો બંને ઉંમર લાયક થઈ ગયા છે, હજી જીવે છે અને એકદમ સારી હેલ્થમાં છે, પણ એમના જે યંગ બાળકો છે એ ગુજરી ગયા છે ફર્સ્ટ વર્લ્ડ વોરમાં. તો વુડફિલ્ડ છે હી સ્ટાર્ટ્સ ટોકિંગ અબાઉટ હિઝ સન, અને કહે છે કે વાંધો નહીં, મારો દીકરો ભલે ગુજરી ગયો છે, પણ આઈ વિઝિટેડ માય ડોટર્સ ઇન બેલ્જિયમ, અને ત્યાં અમે અમારા દીકરાની કબરની વિઝિટ કરવા માટે ગયા હતા. તો એ જે પેઇન છે કે પોતાના દીકરાને એને ગુમાવી દીધો છે વર્લ્ડ વોરમાં, કે જેમાં એનો પર્સનલ કોઈ જ ફાયદો નથી. વર્લ્ડ વોર્સ થાય છે, ફાયદો કોને થાય છે, નેશન્સને થાય છે. તો જે સોલ્જર્સ છે જે નેશન માટે ફાઇટ આપે છે, બરાબર, એમને પોતાને પર્સનલી શું ફાયદો થાય છે, કાંઈ જ નહીં. પણ એના ફેમિલી મેમ્બર્સને તો લાઈફ ટાઈમ માટે આ લોસને સહન કરવો પડે ને. કોઈ સોલ્જર છે એ જો કોઈ પણ લડાઈમાં જો એ શહીદ થાય છે, કઈ પણ થાય છે, તો શું થાય છે, એના પરિવાર લોકોને જ કાયમ માટે આ તકલીફ છે, આ જે દુઃખ છે, ઘરના એક સભ્યને ગુમાવવાનું કાયમ માટે એમને સહન કરવું પડે છે.
તો વ્યક્તિ જે આ દુઃખ સાથે કઈ રીતે જીવી શકે છે એ પણ એક આખી સ્ટોરીની થીમ છે. તો આ બંને જે કેરેક્ટર છે, મિસ્ટર વુડફિલ્ડ અને ધ બોસ, બરાબર, આ બંનેની જીવનમાં એક જ સરખી સિચ્યુએશન આવી છે. શું સિચ્યુએશન આવી છે કે બંનેએ પોતાના દીકરાઓને વર્લ્ડ વોરમાં ગુમાવી દીધા છે, એમના દીકરાઓ ગુજરી ગયા છે. તો વુડફિલ્ડની લાઈફને તમે જોવો, જો બિગિનિંગથી અત્યાર સુધી, તો તમે જોયું કે એને સ્ટ્રોક આવી ગયો છે, હી ઇઝ કેરલેસ, એને ડ્રિંકિંગની હેબિટ છે. અહીંયા જ્યારે આવે છે એના ફ્રેન્ડને મળવા માટે, અહીંયા વુડફિલ્ડ જ્યારે બોસની ઓફિસે બેસે છે ત્યારે બોસ અને વુડફિલ્ડ બંને વિસ્કી પણ પીવે છે, કારણ કે એને ટ્યુઝડેના એક જ દિવસ બહાર જવા મળે છે. તો એની જે લાઈફ છે આખે આખી એકદમ ચેન્જડ થઈ ગઈ. હી ઇઝ નોટ હેપી, હી ઇઝ નોટ સેટિસ્ફાઈડ. પણ તમે જો બોસની લાઈફ જોવો, તો તમે હમણાં નોટ કર્યું કે બોસનું જે બોડીલી સ્ટ્રક્ચર છે, એની જે હેલ્થ છે, બરાબર, એની પાસે જે કંઈ પણ વસ્તુઓ છે, હી ઇઝ ઇન હિઝ પ્રાઇમ. એની પાસે બધું જ સરસ છે, હેલ્થ પણ છે, વેલ્થ પણ છે. તો જો એને પણ ધ્યાન ન આપવું હોત બોસે પોતાના ઉપર, તો શું થાત કે એના દીકરાના ગયા પછી બોસ એની જિંદગી ન જીવત, એ પણ દુઃખી થઈ જાત, પોતાની હેલ્થ ને વેલ્થ ને બધાને ગુમાવી દેત, જેમ વુડફિલ્ડે કર્યું. પણ અહીંયા શું થાય છે, ઉલટું થાય છે. એક જ સિચ્યુએશન સાથે બંને વ્યક્તિ, વુડફિલ્ડ અને બોસ, અલગ અલગ રીતે ડીલિંગ કરે છે, રાઈટ. તો એ જે આખો દુઃખવાળી જે વાત છે કે એની સાથે કઈ રીતે ઉભરવું, એનાથી એનાથી કઈ રીતે આગળ આવવું, પોતાના ઉપર ધ્યાન દેવું, અથવા તો દુઃખને અવોઈડ કરી અને કઈક શીખવું. યસ, હુ ઇઝ સ્પીકિંગ? કોઈ માઇક ઓન કર્યું છે? કોઈને કામ છે? ઓકે, નો પ્રોબ્લેમ, હોય તો માઇક ઓન કરીને પૂછો. ઓકે, તો આપણે એ વાત ઉપર હતા કે બોસ અને વુડફિલ્ડ બંને ડિસ્કશન કરે છે કે ભાઈ, ઓકે, આપણા બાળકો ગુજરી ગયા, પણ મારી જે દીકરીઓ છે એમને હું મળવા માટે ગયો તો બેલ્જિયમ, પણ બોસ છે એમના ઘરમાં બીજું કોઈ મેમ્બર નથી, એમનો તો એક જ દીકરો હતો કે જેમને એને ગુમાવી દીધો છે. તો બોસ પણ દુઃખી છે, પણ બોસનું જે વર્તન છે એ કેવું છે કે not showing how pain in life is. So, it is work. એની જે ઓફિસ છે એમાં એના કામમાં એ ખોવાઈ જાય છે, રાઈટ. એને એ બતાવવું જરૂરી નથી લાગતું કે મને પણ મારા દીકરાને ગુમાવવાનું જે દુઃખ છે. તો ધ બોસ અવોઇડ્સ ધ ટોપિક, ઇવન ધો there is a picture of his son in uniform on his desk. આ જ્યારે ટોપિક ઉખડે છે, વુડફિલ્ડ વાત કરે છે જ્યારે કે ભાઈ હું મારા દીકરાની ગ્રેવમાં વિઝિટ કરવા માટે ગયો હતો, ત્યારે બોસ શું કરે છે, હી અવોઇડ્સ. પછી મિસ્ટર વુડફિલ્ડ જાય છે કે સારું ચાલો હવે મેં તમને મળી લીધું, હવે હું ઘરે જાઉં છું. હવે એ ઘરે જાય છે એની પહેલા એમને અહીંયા આપણે કહીએ ને કે એક ચિંગારી તો મૂકીને ગયા જ છે બોસના મનમાં દુઃખની. તો ત્યારે બોસ શું વિચારે છે કે આઈ શુડ સ્ટે અલોન ફોર સમ ટાઈમ એન્ડ આઈ શુડ ગ્રીવ ફોર માય સન, માય ઓનલી સન હુ વોઝ ધ એપલ ઓફ માય આઈ. કે એક જ દીકરો મારો તો એના માટે હું લાવ, થોડીક વાર હું દુઃખ વ્યક્ત કરી લઉં. તો એવું એ વિચારે છે અને પોતાની ઓફિસનો દરવાજો બંધ કરીને બેસે છે. આપણે ઘણી વાર આવું કરતા હોય ને કે આપણે થરલી ડિસ્ટર્બડ હોઈએ તો વી પ્રિફર ટુ બી અલોન, કે આપણને કોઈ ડિસ્ટર્બ ન કરે એમ, જેથી કરીને આપણે આપણું મન જે છે એ હળવું કરી શકીએ. તો એ સમયે બોસ પણ એવું વિચારે છે કે આઈ શુડ ગ્રીવ ફોર માય ડેડ સન. ગ્રીવ મતલબ દુઃખ વ્યક્ત કરવું. તો એ દરવાજો બંધ કરે છે, પણ એને ખબર પડે છે કે આઈ કેન નોટ વીપ ઓર ગ્રીવ એની મોર. આપણ તમે સાંભળ્યું હશે કે ભાઈ દુઃખ જયારે હદથી વધુ થઈ જતું હોય ને, મતલબ એમ કે તમે સહન શક્તિની હદમાં પહોંચો ત્યારે તમને પછી રડવું છે, દુઃખ છે એની અસરો છે એ બહુ ઓછી થવા માંડે છે, એ પણ તમને થતું બંધ થઈ જતું. બોસ અત્યારે એ સ્ટેજ પર છે કે હી ઇઝ નોટ એબલ ટુ વીપ ઓર ગ્રીવ. તો એ સમયે એની ઓફિસમાં એક ફ્લાય આવે છે, ફ્લાય મતલબ એક માખી, એ ઉડતી હોય છે અને એનું જે ઇંક પોટ પડ્યું છે, આપણે વાત થઈ ને કે જયારે મિસ્ટર વુડફિલ્ડ છે ઓફિસમાં આવે છે ત્યારે બોસ છે એ ચેર પર બેઠા છે અને કંઈક કામ કરતા હોય છે, બરાબર. અને ત્યારે વુડફિલ્ડ આવે છે અને એ સમયે એમનું જે છે ઇંક પોટ, ત્યાં એક માખી છે એમાં પડી છે. બોસ શું કરે છે, એ માખીને ઇંક પોટ માંથી બહાર કાઢે છે. જો આપણે આનાથી જ જોવાનું છે કે સ્ટોરીનું ટાઇટલ ફ્લાય શું કામ છે, બરાબર, માખીને ઇંક પોટ માંથી એ બહાર કાઢે છે.
તો તમે પણ આ વસ્તુ જોઈ હશે કે જ્યારે માખી પાણીમાં કે છાશમાં કે ક્યાંય પણ પડેલી હોય છે, તમે બહાર કાઢો છો તો ઇટ વિલ ટ્રાય ટુ ફ્લાય અગેન, સર્વાઈવ કરવા માટે ફરીથી પ્રયત્ન કરશે. એ નાનું એવું જીવ જે છે માખી, એ પણ કે હું જીવી જાઉં, તમે એને વળી પાછું ક્યાંય ઉડાડશો કે પાડશો તો એ ફરીથી ઉડવાનો પ્રયત્ન કરશે, ત્યાં સુધી પ્રયત્ન કરશે જ્યાં સુધી એ મરી ન જાય. તો આવું બોસ છે એ પોતે કરે, શું કરે છે, ફ્લાયને ઇંકપોટમાંથી બહાર કાઢે છે, ફ્લાય છે એ ઉડવાનો પ્રયત્ન કરે છે, વળી પાછું બોસ શું કરશે, ફ્લાયની ઉપર એ ઇંક ઢોળે છે રિપીટેડલી. જેવી ફ્લાય છે ઉડવાનો પ્રયત્ન કરે એટલી વાર ફરીથી બોસ છે એના ઉપર ઇંક નાખે, ઇવેન્ચ્યુઅલી શું થાય છે, ધ ફ્લાય ઇઝ ડેડ, ગુજરી જાય છે ફ્લાય, માખી મરી જાય છે. બરાબર, માખીની કેટલી કેપેસિટી હોય એ બધી જ કેપેસિટીથી માખી છે પોતે સર્વાઈવ થવાનો પ્રયત્ન કરે છે, બટ બોસ ટ્રાઈઝ ટુ કિલ હર બાય રિપીટેડલી ડ્રોપિંગ ધ ઇંક ઓન હર. પછી એ માખીને એ ડસ્ટબિનમાં નાખી દે છે. આ જે આખો ઇન્સિડન્ટ બને છે, રાઈટ, જે માખી ઉપર એને રિપીટેડલી ઇંક ડ્રોપ કરી, માખી છે એ મરી ગઈ, બરાબર, એ આખો જે ઇન્સિડન્ટ છે ઇટ રિકનેક્ટ્સ હિમ વિથ હિઝ મેમરી ઓફ હિઝ લોસ્ટ સન, ઓનલી સન. શું કામ? કારણ કે જયારે વર્લ્ડ વોર થાય છે તો એ વર્લ્ડ વોરમાં જે કઈ પણ એડમિનિસ્ટ્રેશન હતું, મતલબ કે એડમિનિસ્ટ્રેટર, મતલબ જેટલા નેશન્સ છે એ વોરમાં જોડાયેલા હતા, એ લોકો કેવા હતા, દે વર ઇનડિફરન્ટ, ઇનડિફરન્ટ હતા. ઇનડિફરન્ટ મતલબ એમને કઈ ફરક જ નતો પડતો. સેનાથી? સેનાથી ફરક નતો પડતો? વિથ ઓલ ધોઝ હુ હેવ લોસ્ટ ધેર લાઈફ, જે લોકોએ પોતાની જિંદગી ગુમાવી છે, એનાથી એડમિનિસ્ટ્રેશનને વર્લ્ડ વોર વન દરમિયાન કોઈ ફરક પડ્યો નથી. ગુજરા શું કામ એ લોકો, જે સોલ્જર્સ છે ગુજરી શું કામ ગયા? સોલ્જર્સે પણ શું કર્યું, આ ફ્લાયની જેમ જ સર્વાઈવ કરવા માટે પૂરો પ્રયત્ન કર્યો હોય ને. કોઈ વ્યક્તિને મૃત્યુ પામવું ગમે? આપણને કોઈ કે તમે મરી જાવ તો આપણને ગમે ના? એવરીવન વોન્ટ્સ ટુ લીવ. તો સેમ એપ્લાયસ ટુ ધ સોલ્જર્સ ઇવન. તો સોલ્જર્સ છે એ લડાઈ તો કરે જ છે, પણ જો એમને કઈ થાય છે તકલીફ તો એનું સોલ્યુશન લેવાનું કામ કોનું હોય છે? એડમિનિસ્ટ્રેશન. પણ એડમિનિસ્ટ્રેશન છે એ શું કરે છે? ધેવર ઇનડિફરન્ટ, એવો કઈ પ્રયત્ન નથી કરતા. અને એટલા માટે જે આવા યંગ પીપલ છે એ આ લડાઈઓમાં, વર્લ્ડ વોરમાં, કે જે એમને માટે કઈ લાગતું પડતું નથી, નેશન્સને ફાયદો છે, પોતે મહાસત્તા બને છે, પણ જે વ્યક્તિ છે એને પર્સનલ લેવલે શું ફાયદો છે? તો કે કઈ જ નહીં. તો આવા યંગ લોકોએ જે વર્લ્ડ વોરમાં જિંદગી ગુમાવી, તો આ જે ફ્લાય છે એ આ યંગ લોકોને રિપ્રેઝન્ટ કરે છે. એવા લોકો કે જે પોતાના કોઈ પણ સ્વાર્થ વગર નેશન માટે થઈને કે કોઈ પણ માટે થઈને પોતાનો જીવ આપી દે છે, અને જેના માટે પછીથી કઈ જ કરવામાં નથી આવતું એડમિનિસ્ટ્રેશન દ્વારા. એના જે પરિવારના લોકો છે એ માત્ર એમના જે કઈ પણ મેમ્બર્સ છે એમને યાદ કરીને રડે છે. તો આપણે અહીંયા તમે જુઓ છો તો આ સિચ્યુએશન થોડીક અલગ છે. આપણે આપણા સોલ્જર્સ માટે કિસાન જ્યોત, તમે સાંભળ્યું હશે, દિલ્હીમાં છે, હમણાં એક એવું મેમોરિયલ પણ બનાવવામાં આવ્યું છે કે જ્યાં જેટલા પણ સોલ્જર્સ છે એ જ્યારે પણ શહીદ થાય છે ત્યારે એમનું એક મેમોરિયલ બનાવ્યું છે, વોર મેમોરિયલ. બરાબર, એમાં આવા ઈટ્સ મૂકેલા છે, બ્રિક્સ, કે જ્યાં તમે જઈ શકો છો. દિલ્હીમાં છે આઈ થિંક, મને યાદ નથી, બટ યુ કેન ગૂગલ ઇટ. તો સોલ્જર્સ જ્યારે ગુજરે છે અથવા તો કોઈ પણ એવો વ્યક્તિ કે જે લડાઈમાં જાય છે, ઈ ઇઝ રિપ્રેઝન્ટિંગ હિઝ ફેમિલી, અને એ જયારે ગુજરી જાય છે ત્યારે શું થાય છે, એમના ફેમિલીને માટે તો કાયમ માટેનો લોસ છે. તો ફેમિલી ઉપર પ્રોબ્લેમ, પ્રશ્ન આવે છે કે હાઉ ટુ ડીલ વિથ ધીસ લોસ. તો એ લોસને સ્પેસિફાય કરવા માટે થઈને અલગ અલગ પ્રકારના રિએક્શન્સ દરેક વ્યક્તિના હોય. મને કાંઈ પણ દુઃખ થાય છે તો મારું જે રિએક્શન છે, અને તમને કંઈ દુઃખ થાય છે તમારું જે રિએક્શન છે, ધેટ વિલ બી ડિફરન્ટ. આપણે એક જ સિચ્યુએશનને અલગ અલગ રીતે હેન્ડલ કરશું. તો તમે લેસનનું જે આ પેરેગ્રાફ છે એમાં તમને ખબર પડશે કે વાઇલ સમ સી ઇટ એઝ ધ રિપ્રેઝન્ટેશન ઓફ હ્યુમન કરપ્શન એન્ડ હાર્ટલેસનેસ, અધર સી ઇન ધ ફ્લાય અ રિઝાઇન્ડ રિપ્રેઝન્ટેશન ઓફ હ્યુમન લાઈફ વિચ ગીવ્સ ઇન ટુ અ ક્રુઅલ ગોડ્સ વિલ આફ્ટર અ લોંગ એન્ડ ડિફિકલ્ટ સ્ટ્રગલ. બોસનું જે કેરેક્ટર છે એમાં આપણને શું દેખાય છે? ક્રુઅલ્ટી, હાર્ટલેસનેસ, કે ભાઈ એક માખીને પોતે જ જાતે ગુજરાવી દીધી, જાતે મારી નાખી. માખી તો ઇંક પોટ ની બહાર આવી જ ગઈ હતી, પણ બોસ એના ઉપર ફ્રીક્વન્ટલી ઇંક ડ્રોપ કરે છે જેથી કરીને માખી છે એ ઉડી ન શકે. તો આ જે આખો ઇન્સિડન્ટ છે એમાં આપણને શું જોવા મળે છે કે હિઝ હાર્ટલેસનેસ. ઘણા શું વિચારે છે કે ઇટ ઇઝ ધી એક્સપ્રેશન ઓફ હેલ્પલેસનેસ. કોની હેલ્પલેસનેસ? જે તે વ્યક્તિની
હુ ઇઝ બેટલિંગ વિથ હિઝ ઓર હર લાઈફ. અને આ વસ્તુ જે ઓથર છે કેથરીન મેન્સફિલ્ડ એની લાઈફ સાથે પણ રિલેટેડ છે કે ઓથરે છે ને એ પોતાની હેલ્પલેસનેસ બતાવી છે બીકોઝ શી વોઝ બેટલિંગ વિથ હર લાઈફ થ્રેટનિંગ ઇલનેસ ધેટ ઇઝ ટ્યુબરક્યુલોસિસ. એની કોઈ જ દવા નહોતી અને એ ગમે એટલું એને બચાવવાનો પોતાનો સર્વાઈવલ માટેનો પ્રયત્ન કરે છતાં પણ એ ટ્યુબરક્યુલોસિસ થી બચી શકતા નથી. તો એ પોતે જે સિચ્યુએશનમાંથી પસાર થઈ રહ્યા હતા એના એક્સપ્રેશન માટે એને આ સ્ટોરી લખેલી છે એવું પણ મનાય છે. તો સ્ટોરીમાં ઘણા બધા થીમ્સ છે એક સાથે, જેમ કે પણ જે પ્રોમિનન્ટ થીમ છે એ શું છે, એ જ કે હાઉ યુ ડીલ વિથ યોર લોસ, હાઉ યુ ડીલ વિથ યોર પેઇન એન્ડ વોટ કાઇન્ડ ઓફ રિએક્શન ડુ યુ ગીવ. એવું એક કહેવાય છે ને કે ધ વાઇઝ ડુ નોટ રિએક્ટ ધે એક્ટ. જે સમજદાર છે એ શું કરશે, રિએક્શન નહીં આપે એ એક્ટ કરશે, કામ કરશે. તો તમે પેલી કવિતા પણ સાંભળી છે ને, નન્હી ચીટી, જે પેલું અમિતાભ બચ્ચન ગાય છે કે ભાઈ એક દાણો લઈને જાતી હોય છે તો એ પડી જાય છે, તો એ શું કરે છે, અટકી નથી જાતી, એ ફરીથી પાછી આવશે, ફરી દાણો લેશે અને ફરી ઉપર ચડવાનો પ્રયત્ન કરશે. તો આ જે થીમ છે that is the theme of this story as well. કે તમને જિંદગીમાં તકલીફ આવે તો શું કરવાનું છે, અટકાવવાનું નથી, યુ શુડ મૂવ ઓન. જો અટકાશો તો તમે તમારી ફિઝિકલ હેલ્થ, મેન્ટલ વેલનેસ આ બધી જ વસ્તુઓને સેક્રિફાઈસ કરો છો, જેમ મિસ્ટર વુડફિલ્ડે કરી દીધું, રાઈટ? વુડફિલ્ડની ફિઝિકલ હેલ્થ પણ સરસ નહોતી, મેન્ટલી પણ એ જેલસી ને આ તે બધા જ પ્રકારના અવગુણો જે છે એને ફીલ કરે છે, હી ઇઝ નોટ હેપી. પણ જો તમે બોસને જોશો તો બોસે શું કર્યું છે, હી ઇઝ મૂડ ઓન વિથ હિઝ લાઈફ. એની જિંદગીથી એના જે લોસ છે એને એને ટેકલ કરતા શીખી લીધું છે, કોઈ બીજા કામમાં મન લગાવેલું છે. તો એ દુઃખી તો થાય છે, એને દુઃખ તો થાય છે, બટ હી ઇઝ નોટ દુઃખી. દુઃખ થવું અલગ વસ્તુ છે, દુઃખી રહેવું અલગ વસ્તુ છે. તો વુડફિલ છે હી ઇઝ પેઇનફુલ, ઓલવેઝ ઇન પેઇન, દુઃખી છે. બોસ છે એને દુઃખ થાય છે દીકરાનો ફોટો જોઈને કે યસ આઈ હેવ લોસ્ટ માય ઓનલી સન, પણ હી ઇઝ નોટ દુઃખી, કાયમ માટે દુઃખી નથી રહેતા. હી ઇઝ બિઝી વિથ સમથિંગ, હી ઇઝ ટેકિંગ કેર ઓફ હિઝ ઓન હેલ્થ. તો જ્યારે પણ આપણી લાઈફમાં આવો કોઈ પણ મોટો લોસ આવે તો વી શુડ લર્ન ટુ ટેકલ ધ લોસ રાધર દેન ગ્રીવિંગ. હંમેશા બેઠા રહીને દુઃખી થવા કરતા જે બેસ્ટ ઓપ્શન છે એ શું છે, કે યુ શુડ મૂવ ઓન, યુ શુડ લર્ન ટુ લીવ વિથ ધ પેઇન, અથવા તો એ પેઇનને ટેકલ કરવા માટે કંઈ પણ તમારે શીખવું જોઈએ. અધરવાઇઝ શું થશે, વી વિલ લૂઝ અવર ફિઝિકલ હેલ્થ, અવર મેન્ટલ વેલનેસ, અવર વેલ્થ, બધું જ આપણે ખોઈ શકીએ છીએ જો આપણે આપણા દુઃખને અથવા તો જે કંઈ પણ સમસ્યા આવે છે. અહીંયા દુઃખ મતલબ એવું નહીં કે કોઈને ગુજરી જવું, દુઃખ ઇન્ક્લુડ્સ એવરીથિંગ. કઈ પણ વસ્તુનું નુકસાન થાય છે તમને, કોઈ નાની એવી સમસ્યા છે, વી શુડ લર્ન ટુ ટેકલ ધ સિચ્યુએશન, એને હંમેશા આપણે હેન્ડલ કરતા શીખવું જોઈએ. ધીસ ઇઝ ધ થીમ ઓફ ધીસ હોલ સ્ટોરી. તો જે બંને કેરેક્ટર છે મિસ્ટર વુડફિલ્ડ અને બોસ, આ બંનેની લાઈફથી આપણને શું બતાવે છે કે ભાઈ વુડફિલ્ડ છે એ દુઃખમાં કઈ રીતે આગળ વધે છે અને બોસ છે એ પોતાના લોસ અને દુઃખમાં કઈ રીતે આગળ વધે છે. તો હુમ શુડ વી ફોલો, હાઉ શુડ વી એક્ટ, એ એક વસ્તુ આપણે આ સ્ટોરીમાંથી શીખવાની છે, બરાબર છે? યુ કેન રીડ ધ સ્ટોરી ઓન યોર ઓન, ધીસ ઇઝ ધ બ્રોડર થીમ, બરાબર? તમને હજી કંઈ પ્રશ્ન થાય તમે વાંચો તો તમે મને પૂછી શકો છો. અત્યાર સુધીમાં કોઈને કંઈ પ્રશ્ન છે? હેવ યુ અન્ડરસ્ટુડ ધ કોન્સેપ્ટ ઓફ ધ સ્ટોરી? આટલો જ કોન્સેપ્ટ છે, રાઈટ? કોઈને કંઈ ક્વેશ્ચન છે? તમારી રીતે એક વખત સ્ટોરીને વાંચજો. આઈ હેવ સેન્ટ યુ ધ PDF, ઓકે? યુ કેન રીડ ઇટ. થોડીક ઓલ્ડ સ્ટોરી છે એટલે વર્ડ્સ છે થોડાક ઓલ્ડર હશે એ સમયના, બરાબર? કે જ્યારે ઇંગ્લિશ હજી મોડર્ન એજમાં નથી પહોંચ્યું, વિક્ટોરિયન એજના ઇંગ્લિશના વર્ડ્સ હશે બધા, બટ ઇટ્સ ઓકે. તમારી પાસે ગ્લોસરી આપેલી જ છે તમારી ટેક્સ્ટમાં, જો તમે PDFને જોઈ હોય સ્ક્રોલ કરીને, તો ધેર વિલ બી ગ્લોસરી. તો જે પણ વર્ડ્સ તમને અઘરા લાગે you can find them out from the dictionary ane glossary ma thi pan joi shako, right? To ek vakhat vaanchi jajo, then we will deal with the question answers. MCQ ni ek test apne rakhiye chhe dar vakte rakhsu, barabar? Ane pachi apne ek last lesson chhe e complete karsu. Chalo atle sudhi koi ne kai question chhe lesson babate? Yes, tomorrow will be holiday, sankrant chhe, holiday j hoy, barabar?
યસ જો લેસન બાબત ન હોય તો હું રેકોર્ડિંગ સ્ટોપ કરું છું. બીજો કોઈ ક્વેશ્ચન હોય તો રેકોર્ડિંગ સ્ટોપ કર્યા પછી પૂછો મને, જેથી કરીને આપણે જે લેસન આપણે અપલોડ કરીએ એમાં કોઈ બીજી વસ્તુઓ મારે ટ્રીમ ન કરવી પડે. રાઈટ, લેસન બાબતે ક્વેશ્ચન છે. હા મેમ, આ માખી મરી જાય છે પછી શું થાય? આ ઈન ધોળે છે પછી શું સમજાય? વિજય પાછું સમજાવશો. માખી જયારે ગુજરી ગઈ છે ત્યારે જે બ્લોટિંગ પેપર મતલબ જે પેપર પર બોસ વર્ક કરતા હોય છે, રાઈટ, તો એ શું કરે છે? હી આસ્ક ફોર સમ અધર પેપર્સ, કારણ કે માખીના મરવાથી માખી એ પેપર ઉપર રાખીને એના ઉપર એ શું કરે છે, ઇંક ઢોળે છે, એટલે જે પેપર ઉપર એ કામ કરે છે પેપર બગડી જાય છે, તો એ માખીને ડસ્ટબિનમાં ફેંકી દે છે. એન્ડ હી આસ્ક ફોર સમ અધર પેપર્સ, મતલબ કે આ જે ઇન્સિડન્ટ છે આખે આખો, કે એ પેપરને ફેંકી દેવું, માખીને ડસ્ટબિનમાં ફેંકી દેવી અને નવું પેપર મગાવી લેવું, નવા પેપર ઉપર વર્ક કરવા માંડવું, એ શું બતાવે છે કે યુ હેવ મૂવડ ઓન. તમે દુઃખમાં દુઃખમાં ત્યાં ને ત્યાં નથી, તમે નવેસરથી કંઈક નવી શરૂઆત કરી દીધી છે, રાઈટ? તો ધીસ ઇઝ ધ એન્ડ ઓફ ધ સ્ટોરી. અને આ તમારે જો વાંચવું હોય તમારી જે ટેક્સ્ટ બુક છે એના પેજ નંબર 29 પર લાસ્ટ પેરેગ્રાફમાં પણ આ લાઈન છે કે જેમાં બોસ એમ કહે છે કે બ્રિંગ મી સમ ફ્રેશ બ્લોટિંગ પેપર, હી સેડ સ્ટર્નલી. સ્ટર્નલી મતલબ એકદમ આમ સ્ટ્રોંગલી કહે છે, એવું કંઈ દુઃખથી કે કોઈ ઉદાસીથી નથી કહેતા. એન્ડ લુક શાર્પ અબાઉટ ઇટ, એન્ડ વાઇલ ધ ઓલ્ડ ડોગ પેડેડ અવે હી ફેલ ટુ વોન્ડરિંગ વોટ ઇટ વોઝ હી હેડ બીન થિંકિંગ અબાઉટ બિફોર. આજે દુઃખના જે ફેઝમાં આવ્યા એની પહેલા શું કામ કરતા એના વિશે વિચાર કરવા માંડે છે. વોટ વોઝ ઇટ? ઇટ વોઝ હી ટુક આઉટ હિઝ હેન્કરચીફ એન્ડ પાસ્ડ ઇટ ઇનસાઇડ હિઝ કોલર ફોર ધ લાઈફ ઓફ હી. એને યાદ નથી આવતું અથવા તો એને યાદ કરવું નથી, તો એ ડેલિબરેટલી દુઃખને અવોઇડ કરે છે. આજે આખા સેન્ટેન્સીસ એ શું બતાવે છે કે હાઉ હી અવોઇડ્સ હિઝ પેઇન, અને અવોઇડ કરીને બીજું શું કરે છે, હી ઇઝ ટ્રાઇંગ ટુ કોન્સન્ટ્રેટ ઓન સમથિંગ એલ્સ. એ સમથિંગ એલ્સ શું હતું કે જે એ પેપર ઉપર એ વર્ક કરતા હતા એના ઉપર એ કામ કરવા માંડે છે, રાઈટ? તો હી ઇઝ ડેલિબરેટલી અવોઇડિંગ, ડેલિબરેટલી બીંગ સ્ટ્રોંગ, કારણ કે એની પાસે દુઃખી થવા માટેનો કોઈ ઓપ્શન છે નહીં. તો હાઉ હી મૂવ્સ ઓન એ અહીંયા લાસ્ટ પેરેગ્રાફમાં આપણને બતાવ્યું છે. ચાલો, એની અધર ક્વેશ્ચન? ઓકે, તો હું અહીંયા રેકોર્ડિંગ છે સ્ટોપ કરું છું.